હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું વિન્ટર સ્પેશિયલ ગુંદરના લાડુ, જે ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે, કારણ કે આપણે અહીંયા ખાંડની જગ્યા પર એને ગોળ યુઝ કરીને બનાવ્યો છે. તો સૌથી પહેલાં એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો ગુંદરના લાડુ બનાવવા માટે મેં અહીં લીધો છે 130 ગ્રામ જેટલો ઘઉંનો લોટ. આ જે નોર્મલ રોટલીનો લોટ આવે છે એ જ લીધો છે. આ મેં ગુંદર લીધો છે 130 ગ્રામ જેટલો મેં લોટ લીધો છે એટલો જ મેં ગુંદર લીધો છે. આ મેં ઘી લીધું છે 150 ગ્રામ જેટલું. જો ઘી ઓછું લાગે તો આપણે પાછળથી પણ યુઝ કરીશું. ગોળ લીધો છે મેં 140 ગ્રામ જેટલો. ગોળની ક્વોન્ટિટી તમે વધારે ઓછી કરી શકો છો. સૂકા નારિયેળનું છીણ 30 ગ્રામ જેટલું. આ મેં 40 ગ્રામ જેટલી બદામને મિક્સરમાં અધકચરી પીસી લીધી છે. આ મેં 40 ગ્રામ જેટલો ખારેકનો પાવડર બનાવી લીધો છે મિક્સરમાં પીસીને. આ મેં સૂકી દ્રાક્ષ લીધી છે 30 ગ્રામ જેટલી. 50 ગ્રામ જેટલા અંજીરને મેં આ રીતે ઝીણા ટુકડામાં સમારી લીધા છે. આપણે આને ઘીમાં સાતળવાના છે. 30 ગ્રામ જેટલા કાજુને પણ મેં મિક્સરમાં અધકચરું પાવડર બનાવી લીધો છે. આ મેં 20 ગ્રામ જેટલા અખરોટને પણ મિક્સરમાં અધકચરા પાવડર બનાવી લીધો છે. 10 ગ્રામ જેટલો સૂંઠ પાવડર. 20 ગ્રામ જેટલા મગજતરીના બીજ. આ મેં જાયફળ પાવડર લીધો છે 1/4 ટીસ્પૂન પ્લસ 1/8 ટીસ્પૂન જેટલો છે. ઇલાયચી પાવડર લીધો છે મેં અડધી ચમચી જેટલો. તો સૌથી પહેલાં આપણે ગુંદરને ફ્રાય કરી લેશું. તો મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે જે 150 ગ્રામ જેટલું ઘી લીધું હતું એમાંથી 2 મોટી ચમચી જેટલું પહેલાં ઘી નાખશું. તો ઘીને આપણે સરસ મેલ્ટ થવા દેશું પહેલાં. તો ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે થોડો એમાં ગુંદર નાખીને ધીમા તાપે ગુંદરને ફ્રાય કરીશું. એકસાથે જ બધો ગુંદર ફ્રાય નહીં થાય, તો હમણાં હું 2 મોટી ચમચી જેટલો ગુંદર નાખું છું. તો આ રીતે સતત હલાવતા રહીને આપણે ધીમા તાપે ગુંદરને ફ્રાય કરવાનો છે. અને ગુંદર છે એ ઘીમાં નાખતા તરત જ ફૂલી જાય છે. તો ઘણા લોકો ગુંદર બળી જવાના ડરથી એને તરત જ કાઢી લે છે, પણ એ અંદરથી કાચો જ રહે છે અને ઉપરથી ફૂલી જાય છે. એટલે પૂરી 1 થી 1.5 મિનિટ સુધી આપણે એને સતત હલાવતા રહીને ફ્રાય કરવાનો છે, કારણ કે જો એ કાચો રહી જશે તો દાંતમાં ખૂબ જ ચોંટે છે લાડુ ખાતી વખતે. અને ગુંદરના લાડુમાં ગુંદર જ મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, તો આપણે એમાં ખૂબ જ ધ્યાન રાખવું પડશે. તો એને ફ્રાય કરી લઈએ ધીમા તાપે. તો મેં ધીમા તાપે ગુંદરને સતત હલાવતા રહીને 1 મિનિટ સુધી ફ્રાય કરી લીધો છે. અને એને ચેક કરવા માટે એક ગુંદરને આપણે આ રીતે પ્લેટમાં કાઢશું. થોડીક સેકન્ડ ઠંડુ થાય પછી એને હાથથી તોડવાનો છે. તો આ રીતે એને આપણે હાથથી તોડશું. જો પાવડર જેવું થઈ જાય તો મતલબ આપણો ગુંદર સરસ ફ્રાય થઈ ગયો છે. તો આને એક પ્લેટમાં કાઢીને આપણે બાકીનો બધો જ જે ગુંદર હતો એ ધીમા તાપે ફ્રાય કરી લેશું. તો મેં ધીમા તાપે ગુંદરને કન્ટિન્યુઅસ ચલાવતા રહીને 1 મિનિટ સુધી ફ્રાય કરી લીધો છે. તો હવે આપણે સેમ પેનમાં અડધી ચમચી જેટલું ઘી નાખશું. અને જે ઝીણા સમારેલા અંજીર હતા એ આપણે સ્લો ફ્લેમ પર આમાં સાતળવાના છે. અંજીર થોડીક સેકન્ડ ફ્રાય થાય પછી જ આપણે એમાં સૂકી દ્રાક્ષ નાખશું, કારણ કે દ્રાક્ષ ખૂબ જ જલ્દી ફૂલી જાય છે અને આપણે એને ફૂલાવવાની નથી. તો મેં અંજીરને અડધી મિનિટ સુધી સરસ શેકી લીધા છે. હવે આપણે આમાં સૂકી દ્રાક્ષ નાખશું. સૂકી દ્રાક્ષને પણ આપણે અંજીરની સાથે અડધી મિનિટ સુધી સાંતળી લેશું. પછી એને ઠંડુ કરીને મિક્સીમાં પીસવાનું છે. તો અંજીર અને સૂકી દ્રાક્ષ સરસ શેકાઈ ગયા છે અને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને ઠંડુ કર્યા પછી એની પેસ્ટ બનાવી લેશું. તો હવે સેમ પેનમાં ફરીથી આપણે અડધી ચમચી જેટલું ઘી નાખશું. અને જે ડ્રાયફ્રૂટ્સનો પાવડર હતો એ એમાં એક પછી એક એડ કરશું. તો આ બદામનો પાવડર નાખશું, કાજુનો પાવડર નાખશું, અખરોટનો પાવડર નાખશું, મગજતરીના બી નાખી દેશું. બધું જ મેં અધકચરું પીસ્યું છે, મિક્સરમાં એકદમ પાવડર નથી બનાવ્યો. તો હવે આને સતત ચલાવતા રહીને આપણે ધીમા તાપે શેકી લેશું. ત્યાર પછી જ આપણે એમાં ખારેકનો પાવડર એડ કરીશું. તો પહેલાં આને શેકી લઈએ.
તો મેં બધું જ 1 મિનિટ સુધી સરસ શેકી લીધું છે. હવે આપણે એમાં ખારકનો પાવડર નાખશું અને ફરીથી બધું 1 મિનિટ માટે ધીમા તાપે આપણે શેકી લેવાનું છે. તો આપણા બધા જ ડ્રાયફ્રૂટનો પાવડર સરસ શેકાઈ ગયો છે. આને એક પ્લેટમાં કાઢી લેશું. તો આજે બાકી રહી ગયું છે એને પણ આપણે કાઢી લેશું, કારણ કે આપણે સેમ પેન જ યુઝ કરી રહ્યા છે. તો હું આને પણ કાઢી લઉં છું. તો હવે સેમ પેનમાં ફરીથી એક મોટી ચમચી જેટલું ઘી નાખશું અને આપણે જે સૂકા નારિયેળનું છીણ લીધું હતું એ આપણે આમાં એડ કરી દઈશું અને એને પણ આપણે ધીમા તાપે શેકી લઈશું. તો 1 થી 1.5 મિનિટ સતત ચલાવતા રહીને મેં આને પણ શેકી લીધું છે. આને પણ આપણે સેમ એ જ ડ્રાયફ્રૂટવાળી પ્લેટમાં કાઢી લેશું. તો મેં કાઢી લીધું છે. હવે સેમ પેનમાં આપણે બાકીનું જે વધ્યું હતું એ ઘી નાખશું, કારણ કે હવે આપણે ઘઉંનો લોટ શેકવાનો છે આમાં. તો આ ઘઉંનો લોટ એમાં નાખી દઈશું અને સતત હલાવતા રહીને આપણે ધીમા તાપે આ લોટને શેકવાનો છે. લોટને આપણે સરસ ગોલ્ડન બ્રાઉન કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ પણ એકદમ સૂકો દેખાય છે. તો પણ આપણે એમાં હવે વધારે ઘી યુઝ નથી કરવાનું, કારણ કે આપણે જે ગુંદર ફ્રાય કરીને રાખ્યો હતો એમાંથી ક્રશ કર્યા પછી ખૂબ જ ઘી અલગ થાય છે પાછળથી. તો આટલું ઘી આપણા માટે ઇનફ છે લોટ શેકવા માટે. તો આને આપણે ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન કરી લઈશું. આ લોટને મેં ધીમા તાપે સરસ ગોલ્ડન બ્રાઉન કરી લીધો છે. મને 5 થી 6 મિનિટ લાગી છે આમાં. તો હવે આપણે આમાં સૂંઠ પાવડર નાખશું, જાયફળનો પાવડર નાખશું, ઇલાયચી પાવડર પણ નાખી દઈશું. તો હવે આ બધાને આપણે સરસ રીતે મિક્સ કરીને 1 મિનિટ સુધી શેકી લેશું લોટની સાથે. તો બધું સરસ શેકાઈ ગયું છે. આને પણ આપણે સેમ એ જ પ્લેટમાં કાઢી લેશું. તો હવે સેમ પેનમાં આપણે 1 મોટી ચમચી જેટલું ઘી નાખશું. ઘી આપણે વધારે યુઝ નથી કરવાનું અને જે આપણે ગોળ લીધો હતો એ આમાં નાખી દઈશું. મેં દેશી ગોળ લીધો છે. તો હવે આ ગોળને આપણે ફક્ત મેલ્ટ જ કરવાનો છે, ઓગાળવાનો છે, સહેજ પણ પાયો નથી બનાવવાનો. જો આપણે એને વધારે હાર્ડ કરશું તો આપણા લાડુ પણ હાર્ડ બનશે. તો આને બસ આપણે મેલ્ટ કરી લેશું ધીમા તાપે. તો ગોળ આપણો સરસ ઓગળી ગયો છે. તો હવે આપણે આને સેમ પ્લેટમાં કાઢી લેશું. તો મેં ગોળને સેમ પ્લેટમાં કાઢી લીધો છે બધાની સાથે અને મેં અંજીરની અને સૂકી દ્રાક્ષની પણ મિક્સરમાં પીસીને પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે ગુંદરને ક્રશ કરી લઈશું. તો આ રીતની એક મેં વાટકી લઈ લીધી છે, એનાથી આપણે આ રીતે હાથથી ક્રશ કરી લઈશું. જો મિક્સરમાં ક્રશ કરશું તો એનો એકદમ જ પાવડર બની જશે અને આપણે પાવડર એકદમ નથી બનાવવાનો. તો આ રીતે દબાવીને આને ક્રશ કરી લઈશું આપણે આ રીતે. તો તમે જોઈ શકો છો મેં બધો જ ગુંદર ક્રશ કરી લીધો છે. આમાં થોડોક સમય લાગે છે પણ આપણો સરસ ગુંદર અધકચરો ક્રશ થઈ જાય છે આ રીતે વાટકીથી. તો હવે આપણે જે બધી સામગ્રી હતી એ આમાં મિક્સ કરી લેવાની છે. તો સૌથી પહેલાં આપણે અંજીર અને આ બધું મિક્સ કરી લઈશું. અંજીર અને સૂકી દ્રાક્ષની પણ પેસ્ટ નાખી દઈશું આમાં. તો હવે આપણે હાથથી જ બધું સરસ મિક્સ કરી લઈશું અને ગોળ આપણો થોડો ગરમ છે તો સહેજ મિશ્રણ ઠંડુ થાય પછી આપણે સરસ મિક્સ કરી લઈશું. તો આને આપણે સહેજ ઠંડુ થવા દઈશું, પછી હું સરસ મિક્સ કરી લઈશ. તો મેં મિશ્રણ સહેજ ઠંડુ થયા પછી બધું જ મિક્સ કરી લીધું હતું અને મારે આમાં એક્સ્ટ્રા ઘી એડ કરવાની પણ જરૂર નથી પડી. તો પણ આપણું લાડુમાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે અને આ હુંફાળું છે ત્યારે જ આપણે એના લાડુ બનાવી દઈશું. એકદમ ઠંડુ પણ નથી કરવાનું મિશ્રણને. તો હવે આ રીતે હું મીડિયમ સાઇઝના અહીંયા લાડુ બનાવું છું. તમે ચાહો તો લાડુની સાઇઝ નાની કે મોટી તમારા પસંદ મુજબ રાખી શકો છો. તો આપણો સરસ લાડુ વળાઈ ગયો છે. તો આને હવે એક પ્લેટમાં મૂકીને આપણે બધા જ લાડુ આ રીતે રેડી કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ગુંદરના લાડુ, જે બહાર રૂમ ટેમ્પરેચર પર 1 મહિના સુધી ખરાબ નથી થતા. તમે આને શિયાળામાં સવારના સમયે ખાઈ શકો છો, કાં તો પછી આખો દિવસમાં ક્યારે પણ ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ લાડુને લેડીઝ, જેન્ટ્સ, બાળકો બધા જ ખાઈ શકે છે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.